ગુજરાત સરકારના કાયદાઓ મૂંગા પશુઓને કતલખાને જતા રોકવા માટે ખૂબ જ સખત કરવામાં આવ્યા છે, ત્યારે જીવદયા પ્રેમીઓ દ્વારા રોજબરોજ પશુઓને લઈ જતી ટ્રકો પકડીને પોલીસને સોંપવાની ઘટનાઓ સામે આવી ગઈ છે. બનાસકાંઠાની વાત કરવામાં આવે તો હમણાં જ થોડાક સમય પહેલા પશુઓ ભરેલી ટ્રક જીવદયા પ્રેમીઓ દ્વારા પકડીને ડીસાકાંઠ પાંજરાપોળમાં આપવામાં આવી હતી, તો બીજી તરફ ફરીથી થરાદ તાલુકામાં આવેલ ઈઢાટા ગામ પાસેથી પશુઓ ભરેલી એક ટ્રકને જીવદયા પ્રેમીઓએ ઝડપી પાડી હતી. પાણી અને ઘાસચારાની વ્યવસ્થા વગર ખીચોખીચ ભરેલી ભેંસોને આઈસર ગાડીમાં કતલખાને લઈ જવાતી હોવાની શંકા લઈ જીવદયા પ્રેમીઓએ ટ્રકને અટકાવ્યો હતો. ટ્રકની અંદર ખીચોખીચ ભરેલા પશુઓની ગણતરી કરતા ટ્રક અંદર 13 જેટલી ભેંસો હોવાનું માલુમ પડ્યું હતું અને ત્યારબાદ થરાદ પોલીસ મથકે મોકલવામાં આવી હતી. જોકે પોલીસ સ્ટેશનમાં લાવેલા ભેંસો ભરેલી ટ્રકમાંથી જરૂરી ડોક્યુમેન્ટ તપાસ કરવામાં આવતા આ પશુઓ માલધારી સમાજના માલિકના હોવાનું જાણવા મળ્યું હતું અને માલિકે આવીને પુરાવા રજૂ કરતા પોલીસે પુરાવા તપાસીને ટ્રક માલધારી માલિકને સોંપી હતી.